ચોમાસું હોય કે ઠંડી, જોઈને જ ખાવાનું મન થઈ જશે. જેને ખાવા અમદાવાદીઓ વરસાદમાં લાંબી લાંબી લાઈનો લગાવી દે છે. તો એવી જ પરફેક્ટ રીતથી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ દાળવડાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો દાળવડા બનાવવા માટે આપણે પરફેક્ટ માપ લેવાની જરૂર છે. તો તેની માટે મેં 1 કપ મોગર દાળ આવે છે મગની, એ લીધી છે. તમે તેની માટે કોઈ પણ વાટકીનું માપ લઈ શકો છો. અને અડધો કપ મેં મગની ફોતળાવાળી દાળ લીધી છે, જેને 3 થી 4 કલાક પહેલા પલાળી રાખી હતી. આપણી દાળ પલળી અને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો તેનું આ બધું જ પાણી આપણે નીકાળી દઈશું. અને તેની સિવાય આપણે 3 થી 4 પાણીથી આ દાળને મસળીને ધોઈ લઈશું. મેં દાળને 3 થી 4 વખત ધોઈ લીધી છે. તો તેના એક્સ્ટ્રા ફોતળા નીકળી ગયા છે અને આ થોડાક ફોતળા રહ્યા છે એનો દાળની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો હવે આપણે દાળને પીસી લેવાની છે. આપણે દાળને અડધી કરીને પીસી લઈશું. હવે તેની અંદર 3 થી 4 લીલા મરચાં એડ કરીશું તીખાસ માટે. 5 થી 6 કળી લસણ એડ કરવાનું છે અને અડધો કટકો આદુનો આપણે એડ કરીશું. આપણે પાણીનો બિલકુલ યુઝ નથી કરવાનો, કેમ કે મેં દાળની અંદર થોડુંક પાણી રહી ગયું હતું, એટલે મેં દાળ પીસતી વખતે બિલકુલ પણ પાણીનો યુઝ નથી કર્યો. જો તમારી દાળ એકદમ ડ્રાય હોય તો તમે 2 થી 3 ચમચી પાણી એડ કરી અને દાળને પીસી લેવાની છે. વધારે પાણી બિલકુલ પણ નથી એડ કરવાનું, નહીતર આપણું બેટર એકદમ ઢીલું થઈ જશે. આપણે બીજી દાળને પણ એ જ રીતે પીસી લઈશું. ફ્રેન્ડ્સ, તમારે આ વાતનું બિલકુલ ધ્યાન રાખવાનું છે કે તમારે દાળ પીસતી વખતે એક્સ્ટ્રા પાણી વધારે અંદર એડ નથી કરી દેવાનું, નહીતર આપણા દાળવડા પરફેક્ટ નહીં બને. આપણે બીજી દાળને પણ એ જ રીતે પીસી લેવાની છે. આપણું બીજું ખીરું પણ પીસાઈને રેડી છે, તેને પણ બાઉલની અંદર નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરજો. અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવી નવી રેસીપી તમને જોવા મળે. હવે આપણે બેટરની અંદર 1 ચમચી મીઠું એડ કરવાનું છે. 1 ચમચી જીરું એડ કરી દઈશું. આ મરીને મેં દરદરા વાટીને રાખ્યા છે, તેનો પાવડર અડધી ચમચી એડ કરી દઈશું. હવે આપણે બેટરને એક જ ડાયરેક્શનની અંદર હલાવતા જઈશું. 5 થી 6 મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં આ રીતે આપણે ફેટી લઈશું, જેનાથી આપણા બેટરની અંદર હવાના કણ ભરાશે અને બેટરની અંદર આપણે ઈનો કે ફ્રૂટ સોલ્ટ એડ કરવાની પણ જરૂર નહીં પડે. આપણું બેટર સરસ ફૂલી ગયું છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતનું આપણું બેટર થવું જોઈએ. હવે તેની અંદર લાસ્ટમાં થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી લઈશું. તેલ ગરમ કરવા માટે મેં મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે વડા તળી લઈશું. આપણે વડાને મોટી સાઈઝના તળવાના છે. આપણું તેલ એકદમ ગરમ થઈ જાય પછી આપણે ગેસને મીડિયમ કરી દઈશું અને પછી વડા તળવાના છે. એકદમ હાઈ ગેસ ઉપર કે સ્લો ગેસ ઉપર આપણે વડાને નથી તળવાના. આપણે મીડિયમ ગેસ ઉપર જ વડાને તળીશું.
હવે આપણે વડાને આ રીતે પલટાવી અને તળી લઈશું. આપણા વડાનો ઉપરથી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે વડાને નીકાળી લેવાના છે. આપણા વડા તળાઈને રેડી છે. તેને એક પ્લેટની અંદર નીકાળી લઈશું. એ જ રીતે આપણે બીજા વડા પણ તળી લઈશું. તેને પલટાવી લઈશું વડાને. આપણા વડા ઉપરથી ક્રિસ્પી થાય અને આ રીતનો ગોલ્ડન કલર આવે ત્યારે આપણે વડાને નીકાળી લેવાના છે. તેને ફેરવતા રહીશું આ રીતે. આપણા વડા તળાઈને રેડી છે, તેને પણ નીકાળી લઈશું. વડાને આપણે એક પ્લેટની અંદર નીકાળી લઈશું. જો ફ્રેન્ડ્સ, બન્યા છે ને એકદમ સરસ માર્કેટ જેવા આપણા દાળ વડા. તો તમે પણ આ રીતથી જરૂર ટ્રાય કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.